देखो जी, आप 20 साल होने लगा, मुझे क्या मिला? मैंने अच्छी रिपोर्ट दिया था, मुझे क्या मिला? कोई नहीं मिला। मैंने खास रिपोर्ट दिया था, खुश हो के देना चाहिए था गवर्नमेंट ने, अभी तक मुझे कुछ नहीं मिला। કારગિલ થી લગભગ 60 કિલોમીટરના અંતરે સિંધુ નદીના કિનારે આવેલું ગારકોન ગામ. આ જ ગામના રહેવાસી છે તાશી નામગ્યાલ. તાશી એ જ વ્યક્તિ છે જેણે ઘૂસણખોરોની સૂચના ભારતીય સેનાને આપી હતી. વાત 1999ની છે. પાકિસ્તાનના સૈનિકોએ કારગિલના ઊંચા પહાડ ઉપર ઘૂસણખોરી માટે પોતાના ઠેકાણા બનાવી દીધા હતા. બકરીઓ ચરાવનાર કાશી અમને એ જ જગ્યાએ લઈ ગયા જ્યાં એમણે ઘૂસણખોરોને જોયા હતા. એમણે જણાવ્યું કે એમનું યાક ક્યાંક ખોવાઈ ગયું હતું અને તેમને તેઓ શોધી રહ્યા હતા. એ થારું મેનજીસ અમારા ગામ મેં ઇસી નાલે મે ગયા થા. ઇસી નાલે કો ઉપર ઢૂંઢતે ઢૂંઢતે ગયા તો જબ મેં ઉપર એક બકરી રખને કે જગ્યા ભરારું બોલતા હૈ, એક ખા ભરારું એક જા ભરારું. ખા ભરારું મેં પૂછતે હુએ તો મેં ઉપર જો મેરે પીછે એક ટોપ નજર આતા બરા વાલા, વો થારું બોલતા હૈ, થારું કો નામ હો જો ટોપ. વહાં સે કોઈ રસ્તા કે કોઈ ભરાબ મેં કે બીચ મેં કોઈ રસ્તા જૈસા નજર આયા તો મેં બગલ સાઈડ મેં દેખતે દેખતે આ તો ઇસ જગ્યા મેં એક બંજુ ટોપ હૈ, વહાં કોઈ 6 બંદે નજર આયા મેરે કો, પથ્થર ઢૂળ રહા થા, બરા ભર રહા થા. તાશીને આ સૂચના આપી એ બદલ ઘણા બધા સર્ટિફિકેટ મળ્યા છે, પણ તેમનું કહેવું છે કે આનું તેઓ શું કરશે. બહુ સર્ટિફિકેટ મિલા હોય મેરે કો, જોસી સે દેખી, બ્રિગેડ સે દેખી, કમાન્ડિંગ સીઓ સે દેખી, કોઈ કામ મે નહીં આયા મેરે કો, કાગઝાત પડા હુઆ હૈ. માત્ર તાશી જ નહીં, ગામના બાકી લોકો પણ માને છે કે તેમણે ભારતીય સેનાને ઘણી મદદ કરી છે, પણ કોઈએ આની નોંધ નથી લીધી. ન તો એમની હાલત સુધરી ને એમના ગામની હાલત. જેન્ટ્સ ભી થા સર એક ઘર કા દો દો તીન તીન બંદા ગયા, ફિર અમારા બચ્ચે સબ ભી ઉસી સાલ બેકાર હો ગયે, ફિર પઢાઈ કે ટાઈમ મે ભી હમારા સ્કૂલ ભી બંધ હુઆ સર, ફિર લડાઈ મે હમ લોગ કો જમીન ભી પૂરા ખરાબ કિયા નાલે સે ગાઉં તક. કે ઇસ ગાઉં કો કમ સે કમ કુછ વેલફેર તો સ્પેશિયલ હોના ચાહીએ, સ્પેશિયલ તો છોડો, હમારે યહાં તક કમ્યુનિકેશન નહીં હૈ અભી તક. કારગિલ કે ગરકોન કે લોગ ફખર મહેસૂસ કરતે હૈ કે દુશ્મન કો ખદેડ બહાર કરને મે ઉનકા ભી યોગદાન રહા, પર ઉનકી શિકાયત યે હૈ કે ઉન્હે ઇસકા ઇનામ નહીં મિલા. હાલાંકિ 20 સાલ બાદ આજ ભી ઉનકી ઉમીદ બરકરાર હૈ. અરવિંદ ચાવડા, BBC, ગરકોન, કારગિલ.